જામકંડોળાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચરેલ, બરડિયા, દળવી સહિતના ગામોમાં 4 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. બરડિયાની સ્થાનિક નદીમાં ઉપરવાસમાં વરસાદ વરસતા નદીમાં પૂર આવ્યું હતું. ચરેલ ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું, જેથી બરડિયા ગામે નદીમાં ભેંસો તણાતી જોવા મળી હતી. પરંતુ ધોધમાર વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. બપોર બાદ સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યું છે. રાજકોટ શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં હળવેથી ભારે વરસાદ વરસ્યો છે. જામકંડોળામાં બપોરે વાતાવરણમાં એકાએક પલટો આવ્યા બાદ ભારે વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદના પગલે નદીમાં પૂર આવ્યું હતું. પૂરના પ્રવાહમાં ભેંસો તણાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આજે બપોર બાદ રાજકોટ જિલ્લાના ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. કેટલાય ગામોમાં મુશળધાર વરસાદ પડવાના કારણે નદીઓ બે કાંઠે વહી હતી અને ખેતરોમાં પણ નદી જેવો માહોલ છવાયો હતો અને ગામની બજારોમાં પણ પાણી વહેતા થયા હતા. આજે બપોર બાદ રાજકોટ જિલ્લાના ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ગ્રામ્ય વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસવાથી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે અને ખેતરોમાં પાણી ભરાયા હોવાના અહેવાલ છે. ગામની બજારો પણ જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે જામકંડોળા પંથકમાં ભારે વરસાદની નદીમાં પૂર આવતા કેટલીક ભેંસો પૂરના પ્રવાહમાં ફસાઈ હતી. ગ્રામજનોએ ભેંસો બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, જોકે પાણીનો પ્રવાહ વધારે હોવાથી 2 થી 3 જેટલી ભેંસો પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. જામકંડોળા સિવાય ગોંડલમાં 2.5 ઇંચ, જેતપુર સહિત અન્ય તાલુકાઓમાં પણ 1 થી 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. છેલ્લા કેટલાય દિવસથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીની લાગણી છવાઈ છે. પરંતુ જામકંડોળાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચરેલ, બરડિયા, દળવી સહિતના ગામોમાં 4 ઇંચ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને બરડિયાની સ્થાનિક નદીમાં ઉપરવાસમાં વરસાદ વરસતા નદીમાં પૂર આવ્યું હતું. ચરેલ ગામની સ્થાનિક નદીમાં પણ પૂર આવ્યું હતું અને બરડિયા ગામે નદીમાં ભેંસો તણાઈ જતી જોવા મળી હતી. પરંતુ હાલ તો ધોધમાર વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. બ્યુરો રિપોર્ટ, જનાદેશ ન્યૂઝ, જામકંડોળા.